હે ગાઈસ, વેલકમ બેક ટુ સ્ટડી વિથ આરકે. હાલમાં શિયાળો બરાબરનો જામ્યો છે ત્યારે એક તરફ વાતાવરણ ખુશનુમા બન્યું છે, જ્યારે બીજી તરફ બીમારી ફેલાવાની શરૂ થઈ છે. અત્યારના સમયમાં શરદી, ખાંસી, કફ, ગળામાં ઇન્ફેક્શન અને સોજો, તાવ જેવી સમસ્યાઓ ઉદ્ભવે છે. આ બધાથી બચવા માટે આજે હું તમારા માટે ઘણા બધા ઘરેલું ઉપાયો લઈને આવી છું, જે ખરેખર ખૂબ જ લાભકારી સાબિત થશે. તો જો તમે આટલી બાબતનું ધ્યાન રાખશો તો આ સિઝનમાં વાંધો નહીં આવે. તો ઘણા બધા ઉપાયો આપણા ઘરના રસોડામાં જ છુપાયેલા છે, જે સૂકી ઉધરસ, શરદી, ખાંસી જેવા રોગોને મટાડે છે. તો ચાલો આપણે ઉપાયો જોઈએ. હળદર. દૂધમાં હળદર મિક્સ કરીને પીવો. દૂધ હોય કે હળદર, બંને સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. તો આવી સ્થિતિમાં જો તમે આ બંનેને એકસાથે પીશો તો તેનાથી વધુ ફાયદો થશે. હળદરમાં એન્ટીઓક્સિડન્ટ્સ હોય છે, જે આપણને જંતુઓથી સુરક્ષિત કરે છે. તો દરરોજ રાત્રે સૂતા પહેલા 1 ગ્લાસ ગરમ દૂધમાં થોડી હળદર મિક્સ કરીને પીવો. સ્વાસ્થ્યની સાથે તે તમને શરદી, ઉધરસ અને વાયરલ ફ્લૂથી પણ બચાવશે. ગરમ પાણી. શક્ય તેટલું ગરમ પાણી પીવો. આ તમારા ગળામાં કફને ખોલશે. ગરમ પાણીમાં 1 ચપટી મીઠું સાથે ગાર્ગલિંગ કરવાથી એટલે કે કુગડા કરવાથી ખાંસી અને શરદી દરમિયાન પણ ખૂબ જ રાહત મળે છે. ઠંડા પાણી, મસાલેદાર ખોરાક વગેરેથી બચવું જોઈએ. સ્ટીમ થેરાપી. નાક અને ગળામાં જો કફ જમા થઈ ગયો છે અને તમે જો તેને સાફ કરવા માંગો છો તો સ્ટીમ થેરાપી લઈ શકો છો. આ માટે તમારે નાના વાસણમાં પાણી ઉકાળવું પડશે અને તેમાં મીઠું અને બામ ભેળવીને એક ટુવાલની મદદથી માથાને ઢાંકી લો અને વાસણના માધ્યમથી ગરમ સ્ટીમ લેવાની કોશિશ કરો. આમ કરવાથી નાક અને ગળું બંને સાફ થઈ જશે અને તાવથી પણ રાહત મળશે. મધ, લીંબુ અને એલચીનું મિશ્રણ. અડધી ચમચી મધમાં 1 ચપટી એલચી પાવડર અને થોડા ટીપા લીંબુનો રસ ઉમેરીને તમે ચાસણી બનાવી શકો છો. દિવસમાં 2 વાર પીવો. તમે ખાંસી અને શરદીથી દૂર રહેશો. લાલ મરચાંનું સેવન. સામાન્ય રીતે મરચું મસાલાના સેવનને ઘટાડવાની સલાહ આપવામાં આવે છે, પણ આ જ વસ્તુઓ શરદીમાં દવાની જેમ કામ કરે છે. લાલ મરચાંમાં કેપ્સાઇસિન નામનું કેમિકલ હોય છે, જે કફને ઘટાડવામાં મદદ કરે છે. આ તાવ અને ગળામાં ખરાશને પણ ઘટાડે છે. એટલા માટે બદલતી સિઝનમાં જો સીમિત માત્રામાં લાલ મરચાંનું સેવન કરવામાં આવે તો સ્વાસ્થ્ય માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. પાઇનેપલનો જ્યુસ. પાઇનેપલ એક એવું ફળ છે જેની મીઠાશ મોટા ભાગના લોકોને પોતાની તરફ આકર્ષિત કરે છે. પરંતુ શું તમે જાણો છો કે જો તેનો જ્યુસ પીવામાં આવે તો શરદી, ઉધરસ અને ટીબી જેવી બીમારીઓથી પણ રાહત મળી શકે છે. એટલા માટે પાઇનેપલ જ્યુસમાં મીઠું, મધ અને કાળું મરચું ભરપૂર માત્રામાં મેળવીને સેવન કરો. આ જ્યુસમાં ભરપૂર માત્રામાં એન્ટીઓક્સિડન્ટ મળે છે, જે ફ્રી રેડિકલ્સને કારણે થતા નુકસાનથી પણ આપણી રક્ષા કરે છે. કાઢો, જેને આપણે ઉકાળો કહીએ છીએ. તો પાણીમાં એલચી, તજ, તુલસીના પાન, સૂંઠ, મરી, લીંબુ, લસણ અને મીઠું મિક્સ કરીને બનાવેલો આ કાઢો એટલે કે ઉકાળો શરીર માટે ખૂબ જ લાભકારી છે, જે તમારી ઇમ્યુનિટી પણ વધારશે અને સિઝનલ બીમારીથી પણ બચાવશે. મરી. જો કફની સાથે લાળ પણ હોય તો દેશી ઘી સાથે અડધી ચમચી કાળા મરી નાખીને ખાવું. સૂંઠ, મરી અને પીપર આ ત્રણેય ઔષધોના ચૂર્ણને સરખા ભાગે ભેળવી રોજ 2 ચમચી મધ, ઘી અથવા તો ગરમ દૂધ કે નવશેકા પાણી સાથે લેવું જોઈએ. 2 મરી વાટીને તેના ચૂર્ણને 1 ચમચી મધમાં લસોટીને ચાટી જવું. આનાથી સૂકી ખાંસીમાં ખૂબ જ રાહત થાય છે અને અવાજ પણ ખુલે છે. મસાલા ચા. ચા પ્રેમીઓ માટે તો આ ખૂબ જ ફાયદાકારક ઉપાય છે. તો આદુ, તુલસી અને કાળા મરી સાથે ઉમેરીને ચા પીવો. આ ત્રણેય તત્વોના સેવનથી ખાંસી અને શરદીમાં ખૂબ જ રાહત મળે છે. આદુ. સહેજ તીખો સ્વાદ ધરાવતું આદુ શરદી અને ફ્લૂની રોકથામ અને ઇલાજ માટે તો જાણીતું જ છે, પણ આદુ અને લીંબુનો રસ એટલે કે આદુ અને લીંબુનું જ્યુસ ખૂબ જ તાજગીદાયક છે અને તે રોગપ્રતિકારક શક્તિ પણ વધારે છે. 1 કપ પાણીમાં થોડા તુલસીના પાન, 2 મરી અને થોડું પીસેલું આદુ નાખીને ઉકાળવું. થોડું ઠંડુ થાય પછી એને ગાળી લો અને તેમાં 1 ચમચી મધ નાખીને પીવું, જેનાથી કફ છૂટો પડે છે અને શરદીમાં તરત રાહત થાય છે. આદુ અને તુલસી. આદુના રસમાં તુલસી નાખીને તેનું સેવન કરો, જેમાં મધ પણ ઉમેરી શકાય છે. આદુ અને મીઠું. આદુને નાના ટુકડા કરીને તેમાં મીઠું ઉમેરીને ખાઓ. તેનો રસ તમારા ગળાને ખોલશે અને મીઠું જે છે એ જંતુઓનો નાશ કરશે. અળસી. અળસીના બીજ ફૂલે ત્યાં સુધી તેને ઉકાળો, તેમાં લીંબુનો રસ અને મધ નાખો. આના સેવનથી શરદી અને ખાંસીથી રાહત મળશે. અરડુસીનો રસ. અરડુસીના તાજા પાનને ખૂબ લસોટીને કાઢેલો 2 ચમચી રસ અને 1 ચમચી મધ સવાર સાંજ ચાટવાથી ખાંસી મટે છે, કફ જલ્દીથી છૂટો પડે છે.
નાના બાળકને વરાત કે સસણી થાય તો અરડુસીનો અડધી ચમચી રસ એટલા જ મધ સાથે સવાર સાંજ આપવાથી રાહત થાય છે. તે ખાંસી, દમ અને સસણીમાં સારું પરિણામ આપે છે. આદુ, અરડુસી, તુલસી અને ગોળો. તમે આદુ, અરડુસી, તુલસી અને ગોળો આ 4 વસ્તુને સરખા ભાગે રસ કાઢી અને સવાર સાંજ 2 ચમચી પી શકો છો. આનાથી તમને કફમાં રાહત મળશે અને તમે એકદમ નિરોગી બની જશો. લવિંગ. શરદીના કિસ્સામાં 5 લવિંગ, થોડું મીઠું અને 10 ગ્રામ ઘઉંનો લોટ લો અને તે બધાને પાણીમાં મિક્સ કરો. તેનો ઉકાળો બનાવો અને 1 કપ ઉકાળો પીવાથી તમને ઘણો ફાયદો થશે. મેથી. 10 ગ્રામ મેથી દાણા, 15 ગ્રામ કાળા મરી, 50 ગ્રામ ખાંડબુરા અને 100 ગ્રામ બદામ લો. બધાને ગ્રાઇન્ડ અને મિક્સ કરો. રાત્રે 1 ચમચી ગરમ દૂધ સાથે ખાવાથી ખાંસી, લાળ, શરદી અને કબજિયાતમાં ફાયદાકારક છે. તેમજ બપોરે 3 ચમચી મેથીના દાણા 2 કપ પાણીમાં પલાળી રાખો. રાત્રે 1 કપ પાણીમાં એને ઉકાળો અને સ્વાદ મુજબ મધ મિક્સ કર્યા પછી તેને ગાળી લો અને રાત્રે સૂતા પહેલા થોડા અઠવાડિયા સુધી પીવો. કફ, દમ, ફેફસાના રોગો, ક્ષય રોગ, યકૃતનું સંકોચન, કુપોષણ, સંધિવા, એનિમિયા, કમરપીડા વગેરે જેવા ઘણા બધા રોગોમાં રાહત મળશે. આમળા. આમળામાં વિટામિન સી ભરપૂર માત્રામાં હોય છે, જે રક્ત પરિભ્રમણને સુધારે છે. તેમાં એન્ટીઓક્સિડન્ટ પણ હોય છે, જે તમારી પ્રતિરક્ષા વધારે છે. લસણ. લસણની 4-5 કળીઓ થોડા ઘીમાં તળીને ખાવાથી શરદીમાં રાહત થાય છે. તો મિત્રો, આ બધા ઉપાયો ખૂબ જ અસરકારક ઉપાયો છે અને આયુર્વેદિકના અનુભવ સિદ્ધ ઉપાયો છે. તો આ બધા રોગથી ડરવાને બદલે તમે હિંમત રાખજો. તમે જેટલી હિંમત રાખશો તો જલ્દી રિકવરી આવી જશે, કારણ કે આપણા મન સાથે બહુ ઝાઝા બધા રોગો જોડાયેલા છે. તો આપણે આવા કોઈ પણ રોગની મન પર હાવી નથી થવા દેવાના. તો બધા પોતાની સેહતનું ધ્યાન રાખજો અને જો તમને આ વિડીયો પસંદ આવે તો શેર કરજો તમારા મિત્રો સાથે. અને હા, રેગ્યુલર માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.